આવો અવાજ આવે ખરો ને? જય માતાજી ને તો લાઈક ડન થેન્ક યુ. આવો અવાજ આવતો હા લખી નાખજો મારા વાલા. સુભાષભાઈ કેમ છો? મજામાં? જેઠાલાલ કેમ કરે? દયા માસી લાઈવ કર્યો, લાઈક કરી ગયો તો બરાબર. હાટ વારો આયા હતા ને લાઈક કરીને ભાગી ગયા. મેં લાઈવ ચાલુ કર્યું, હાટ વારીને ભાગી ગયો.